ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે ક્રિસ્પી ટેસ્ટી એવી નવી કટલેસ. તો મકાઈની ક્રિસ્પી ટેસ્ટી એવી તમે ટિક્કી પણ કહી શકો, પેટીસ પણ કહી શકો, અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપી માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે મેં અહીંયા ફ્રેશ મકાઈ લીધી છે. પણ જો તમને ફ્રેશ ન મળે તો તમે મકાઈના દાણા ફ્રોઝન હોય એને ડીફ્રોઝ કરી અને એમાંથી પાણી બિલકુલ કાઢી લેવાનું અને પછી મિક્સર જારમાં એને અધકચરા વાટીને લેવાના. તો જો દાણા પણ તૈયાર હોય તો એને પણ તમે મિક્સર જારમાં અધકચરા વાટીને વાપરી શકો છો. તો અહીંયા મારી પાસે ફ્રેશ મકાઈ મને આ રીતે મળી એટલે હું એને ખમણી લઈશ. દાણા કાઢી અને પછી મિક્સરમાં વાટો એને કરતાં ડાયરેક્ટ આ રીતે આપણે ખમણી લઈશું. તો ફરતા ફરતા બધા જ દાણા ખમણાઈ જાય એ રીતે મેં મકાઈને ખમણી લીધું. તો લગભગ 1 કપ જેટલું મકાઈનું આ છીણ તૈયાર થયું. હવે એમાં વેજીટેબલ્સ ઉમેરીશું. તો 1/4 કપ ઝીણું કટ કરેલું કેપ્સિકમ, 1/4 કપ ખમણેલું ગાજર, 1/4 કપ ઝીણા કટ કરેલા લીલા ધાણા, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1/4 કપ જેટલા આપણે પૌવા ઉમેરીશું. તો મકાઈનું પાણી અને વેજીટેબલનું પાણી મીઠું ઉમેરીને થાય એ સોક કરી લેશે. 1 ટીસ્પૂન ચાટ મસાલો, 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. હવે આપણે 2 મિનિટ જેવું એને રેસ્ટ થવા દઈશું. એટલે જે પૌવા આપણે ઉમેર્યા એ શાકભાજીનું જે પાણી છે એ સોક કરી ફૂલી જશે અને બાઇન્ડિંગ આપશે એટલા માટે. અને હવે મેં 3 નાના બટેટા બાફીને રેડી કર્યા હતા. તમે એક મોટું બટેટું બાફેલું પણ ખમણી શકો. તો બાફેલા બટેટાની છાલ ઉતારી અને આ રીતે ખમણી લઈશું. અહીંયા બટેટા તમારે કાચા ઉમેરવા હોય તો પણ ચાલે, કાચું બટેટું પણ તમે એક મોટું ખમણી શકો છો. બાફેલા બટેટા ઉમેરશો તો ટેસ્ટ થોડો વધારે સારો આવશે, એટલા માટે મેં બાફેલા બટેટા ઉમેર્યા છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો 2 મિનિટ પછી જ બટેટું ખમણી અને આ રીતે બધી સામગ્રીઓ સાથે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે તો ચોખાનો લોટ તો 2 થી 3 ટેબલ સ્પૂન કે તમને લાગે કે વધારે જરૂર છે તો વધારે પણ ઉમેરી શકો. તો 2 થી 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને 2 થી 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવો લોટ તૈયાર થઈ ગયો. આપણે હથેળી પર તેલ લગાવી દઈશું અને આ રીતે એના ગોળા વાળી લઈશું. ગોળા વાળી અને ફ્લેટ કરી અને આપણે સાઈડથી પણ એને થોડી આ રીતે શેપ પ્રોપર સ્મૂથ થાય એવો આપી દઈશું. અને આ રીતે આપણે બધી જ મકાઈની કટલેસ તૈયાર કરી લઈશું. તો આ રીતે બહુ સિમ્પલ છે. માત્ર જો તમને લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી આવ્યું, ઢીલું છે મિશ્રણ, તો થોડો ચોખાનો લોટ, ચણાનો લોટ વધારે પણ ઉમેરી શકો છો. તો આ રીતે બધી કટલેસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને શેલો ફ્રાય કરીશું. તમારા પાસે એર ફ્રાયર હોય તો થોડું તેલ લગાવી અને એર ફ્રાય પણ કરી શકો. હું અહીંયા શેલો ફ્રાય કરી રહી છું. તો એના માટે એક પેનમાં 1/4 કપ જેટલું તેલ ગરમ કરીશું. એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને જેટલી કટલેસ એકવારમાં આવે એટલી ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ થોડી રાખી અને ગોલ્ડન થાય એક સાઈડથી પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. તો લગભગ 1 મિનિટ પછી હું એની સાઈડ ચેન્જ કરી લઈશ. હલકી આ રીતે ગોલ્ડન થઈ ગઈ તમે જોઈ શકો છો. તો આ રીતે ચારેય આપણે કટલેસની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડથી પણ 1 મિનિટ જેવું થવા દઈશું. તો જ્યારે તમે સાઈડ ચેન્જ કરો તો તાવીથાથી સાઈડ ચેન્જ કરવાની, એટલે કટલેસ છે એ તૂટી ન જાય તેલમાં. આ રીતે ઇઝીલી સેપરેટ કડાઈથી કે આ રીતે પેનથી થઈ જશે. તો આ રીતે મેં ગોલ્ડન અને ક્રિસ્પી, તો જેટલી તમારે થોડી વધારે પણ ક્રિસ્પી કરવી હોય તો ત્યાં સુધી તમારે એને તળી લેવાની. અને આ રીતે આપણે એને કિચન પેપર પર બહાર કાઢી લઈશું. તો મેં પછી કિચન પેપર પર મૂકી છે, પણ પહેલાં મેં એને કાઢી લીધી. અને એ જ રીતે આપણે બીજી કટલેસ પણ આ રીતે ફ્રાય કરી તૈયાર કરી લઈશું. અને એને પણ બે સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે આપણે
જે આપણે તેલનો જારો હોય એમાં કાઢી લેશું. તો આ રીતે 1/4 કપ જેટલું મેં તેલ લીધું, પણ એમાંથી બિલકુલ તેલ વપરાશે નહીં અને ક્રિસ્પી એવી કટલેસ તો આમાં બિલકુલ તેલ પણ નહીં રહે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવી તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો ગરમા ગરમ કટલેસને ટમાટો કેચઅપ સાથે તમે સર્વ કરો. ચા સાથે પણ બહુ જ ટેસ્ટી એવી લાગશે. તમે દહીં સાથે પણ આ ઉનાળામાં આ કટલેસને સર્વ કરી શકો છો. તો જો ક્યારેય મકાઈની આવી ટેસ્ટી એવી કટલેસ તમે ન બનાવી હોય તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.